પરિચય છે. હું છેલ્લા 10 વર્ષથી નીના પ્રોબ્લેમમાં હેરાન કરતી હતી મારી, અને દુખાવો રહેતો હતો. વોક પણ હું ઓછું કરી શકતી હતી. પણ પછી મને મારા કઝિન સિસ્ટરે અહીંનું એડ્રેસ આપ્યું. એમણે પણ 2 હિપના ઓપરેશન કરાવેલા હતા, તો સારું થઈ ગયું હતું. એટલે મને કીધું ત્યાં વિરલપટ્ટીના ત્યાં બધું સારું થઈ ગયું. વિરલપટ્ટી પાસે આવી અને મને એમણે એક્સિક્યુટિવ સલાહ આપી દીધી કે ભાઈ ઓપરેશન કરાવવું પડે એવું છે. એટલે મેં તાત્કાલિક નિર્ણય લઈ અને ઓપરેશન કરાવી દીધું. ગઈકાલે મારું ઓપરેશન થયું છે અને આજે હું છૂટી ચાલી શકું છું, સીડી ચડી શકું છું અને મારું કામ પણ કરી શકું.